નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શૈલેષ દલસાણીયા નિરંજન સ્કૂલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે જે યુનિટ 1 જે સ્ટાર્ટ કરેલ છે કે ઇન્સ્ટોલ ઓફ એને આપણે આગળ વધારીએ છીએ, બરાબર. હવે CSR કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ, CSR નો મીનિંગ શું થશે? કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ. હવે કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ છે અને કસ્ટમર છે, આ બંને વચ્ચે છે વાતચીત થાય, બરાબર. એક બાજુ કસ્ટમર છે અને એક બાજુ કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ છે. હવે જનરલી CSR કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ છે એક્સલન્ટ એટલે કે ખૂબ જ સરસ. You are getting good at this. You are getting good at this. કે તમે સારી રીતે આગળ વધી રહ્યા છો. You are getting good at this નો મીનિંગ શું થાય? તમે સારી રીતે આગળ વધી રહ્યા છો અથવા સારું કાર્ય કરી રહ્યા છો, મીનિંગ એ થાય, બરાબર. કસ્ટમર કે થેન્ક યુ, તમારો આભાર. CSR એટલે કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ છે. You are welcome એટલે કે આવકાર્ય છે. જો અહીંયા વેલકમ નો મીનિંગ એવો ન થાય કે તમારું સ્વાગત છે, બરાબર, એવો મીનિંગ નહીં થાય. અહીં you are welcome નો મીનિંગ શું થાય? આવકાર્ય છે. ક્લિક ઓન ધ ફોલોઇંગ ફાઇલ્સ, કે નીચેની ફાઇલ પર અથવા તો નીચે પ્રમાણે ફાઇલ પર ક્લિક કરો and then copy them to the my heart. And then copy કરવો એટલે નકલ કરવી. આપણે કે ગુજરાતીમાં શું કહેવાય? નકલ કર. and then copy them to the my heart એટલે મારા હૃદય, અને મારા હૃદયમાં તેને my heart નામની જે ફાઇલ છે એમાં એને કોપી કરો. કે ઈ ફાઇલોને કેમાં નાખવાની છે? હૃદયમાં નાખવાની છે. કઈ ફાઇલ છે? હાર્ડ ડિરેક્ટરી. એ ડિરેક્ટરીનો મીનિંગ શું છે? બરાબર. કઈ ફાઇલ છે? તો કે forgive self. જો અહીંયા અર્થ પણ લખ્યા છે forgive self. forgive self નો મીનિંગ શું થાય? સ્વાર્થને બક્ષો અથવા માફી આપવી. એનો મીનિંગ શું થાય? સ્વાર્થને બક્ષવું અથવા તો માફી આપવી. એટલે forgive self. બીજું કઈ ફાઇલ છે? તો self esteem. કઈ ફાઇલ છે? self esteem. જો self esteem નો મીનિંગ શું થાય? સ્વ આદર, પોતાનો આદર કરવો. સ્વ આદર નો મીનિંગ શું થાય? પોતાનો આદર કરવો, પોતાની રિસ્પેક્ટ કરવી, એને કહેવાય સ્વ આદર. એના પછી કઈ ફાઇલ છે? તો કે realize worth. realize worth નો મીનિંગ શું થાય? યોગ્યપણાની સમજ, મીન્સ કે સમજદારી. કઈ વસ્તુ યોગ્ય છે, કઈ વસ્તુ યોગ્ય નથી, એ એટલે realize worth and goodness. goodness એટલે સજ્જનતા અથવા સારા કામ કહેવાય. સજ્જનતા નામની ફાઇલ પણ છે, કોપી કરવાની છે. એટલે કઈ ફાઇલ કોપી કરવાની છે? ડિરેક્ટરી forgive self, self esteem, realize worth and goodness documents. હવે શું કહે છે? system will override. અહીં override નો મીનિંગ થાય હાવી થવું. શું થાય એનો મીનિંગ? હાવી થવું. એક વસ્તુ ઉપર બીજી વસ્તુ હાવી જ્યારે થતી હોય ત્યારે જે પહેલી વસ્તુ હોય એની અસર ન રહે એને જ હાવી કહેવાય ને, બરાબર. The system will override any conflicting એટલે કે કોઈ પણ ગૂંચવણ હોય files એટલે ફાઇલ, કે સિસ્ટમ એટલે પ્રણાલી. સિસ્ટમ નો મીનિંગ શું થાય? પ્રણાલી. એ પ્રણાલી છે કોઈ પણ ગૂંચવણ ભરી ફાઇલ પર હાવી થશે. and begin patching કરવું એટલે સાંધવું. પેચ એટલે થીગલું પણ થાય. અને પેચિંગ કરવું એટલે શું થાય? સાંધવું. and begin patching any faulty program એટલે ક્ષતિગ્રસ્ત, અને કોઈ પણ ક્ષતિગ્રસ્ત પ્રોગ્રામને સાંધવાની શરૂઆત કરશે. મીન્સ કે કંઈ પણ પ્રોબ્લેમ હશે
તો એ પ્રોબ્લેમનું સોલ્યુશન કરશે. અહીં આવે શું કહે છે ઓલસો યુ નીડ ટુ બીટ સેલ્ફ ક્રિટિક. તો સેલ્ફ ક્રિટિક નો મીનિંગ શું થાય? સ્વટીકા, પોતાની ટીકા કરવાની, એને સેલ્ફ ક્રિટિક કહેવાય. Also you need to be a self critic from your directories. Directories એટલે સૂચિ. કે તમારે તમારી સૂચિમાંથી સેલ્ફ ક્રિટિક પણ ડિલીટ કરવાની જરૂર પડે છે. એટલે આને કાઢી નાખવાની. સેલ્ફ ક્રિટિક છે એ ફાઇલ શું કરવાની છે? કાઢવાની છે. And then empty એટલે ખાલી કરવું. Recycle bin. ખબર છે ને કોમ્પ્યુટરમાં કે મોબાઈલમાં પણ રીસાયકલ બિન આવે છે. રીસાયકલ બિન કોને કહેવાય? આપણે જે ડિલીટ કરેલી વસ્તુ છે એમાં જે રીસાયકલ બિન માં આવે છે. રીસાયકલ બિન માંથી પાછું મેળવવું હોય તો મેળવી શકાય. એમાં આપણા જે ખરાબ ગુણ છે, આપણે કહીએ કે મારામાં ખરાબ ગુણ વયો ગયો, પણ એ વયો ન ગયો. ક્યાં પડ્યો? રીસાયકલ બિન માં પડ્યો. પાછા હાલતા એવા થઈ જાય આપણે ઘણી વાર. પછી અહીંયા આવી જાય. એટલે રીસાયકલ બિન આપણું વર્ષ. અને ત્યાર પછી છે રીસાયકલ બિન ને પણ ખાલી કરી નાખવાનું, એને પણ ખાલી કરી નાખવાનું છે. એટલે પાછું આવે છે to make sure it is completely gone. અને ખાતરી કરો કે તે સંપૂર્ણ રીતે જતો રહ્યો છે. તે સંપૂર્ણ રીતે જતી રહી છે તો જતું રહ્યું છે. and never comes back. એટલે કે ક્યારેય પાછું આવશે નહીં. મીન્સ કે આપણામાં જે આ ફાઇલો છે શું કરવાની છે? ફોરગ્યુ સેલ્ફ છે, સેલ્ફ સ્ટીમ છે, રિયલાઇઝ વર્થ, ગુડનેસ, એ કોપી કરવાની છે. અને આ ફાઇલ જે છે સેલ્ફ ક્રિટિક એ શું કરવાની? કાઢી નાખવાની છે. અને જે બીજી ખરાબ ફાઇલો હોય એ પણ કાઢી નાખવાની છે. રીસાયકલ બિન જ કાઢી નાખવાની, એને જ ખાલી કરી નાખવાની. રીસાયકલ બિન ખાલી થઈ જશે એટલે એ ફાઇલો પાછી આવશે નહીં. ઘણા એને કહેતા હું સુધરી ગયો, પણ સુધરી ગયા હોય થોડાક સમયમાં ઓય પછી આપણે હતા એવા થઈ જાય. એમ લાઈફમાં કોઈ વ્યક્તિ જ્યારે કેને કે ખરાબ ગુણ હોય એમાં જતા રહે તો રીસાયકલ બીનમાં પડ્યા. બરાબર. ઓકે, ચાલો ફરી વાર પાછળ કરું છું. CSR એટલે કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ છે એક્સલન્ટ. ખૂબ જ સરસ. યુ આર ગેટિંગ ગુડ એટ ધીસ. તમે સારું કાર્ય કર્યું છે. કસ્ટમર કહે છે થેન્ક યુ, તમારો આભાર. CSR કહે છે યુ આર વેલકમ એટલે આવકાર્ય છે. ક્લિક ઓન ધ ફોલોઇંગ ફાઇલ્સ. નીચેની ફાઇલ પર ક્લિક કરો and then copy them to the my heart directory. અને તેને my heart directory એટલે my heart ની સૂચિમાં તેને કોપી કરો. કઈ કઈ ફાઇલ છે? તો ફોરગ્યુ સેલ્ફ, સેલ્ફ સ્ટીમ, રિયલાઇઝ વર્થ, ગુડનેસ. Okay, the system will override any conflicting files. આ પ્રણાલી છે કોઈ પણ ગૂંચવણ ભરી ફાઇલો ઉપર હાવી થશે. and begin patching any faulty program. અને કોઈ પણ ક્ષતિગ્રસ્ત પ્રોગ્રામને સાંધશે અથવા જોડશે. also you need to delete self critic from all directories. તમારે તમારી બધી સૂચિમાંથી સેલ્ફ ક્રિટિકને પણ ડિલીટ કરવાની જરૂર પડે છે. and then empty your recycle bin afterwards. અને ત્યાર પછી તે તમારી recycle bin ને ખાલી કરો to make sure અને ખાતરી કરો it is completely gone. એટલે સંપૂર્ણ રીતે જતું રહ્યું છે. and never comes back. અને તે ત્યારે પાછું આવશે નહીં. ઓકે, હવે નેક્સ્ટ પેરેગ્રાફ છે. નેક્સ્ટ લેક્ચરમાં સમજશું. હવે આઈ થિંક એક જ પેરેગ્રાફ થશે. બરાબર. પછી પ્રશ્નો છે, પ્રશ્નોત્તરી છે, એ પણ આપણે આમાંથી લેશું છે. બરાબર. ઓકે, અત્યારે અહીં સુધી રાખીએ છીએ.